નમસ્કાર ગુજરાતવાસીઓ, આગામી 2 દિવસ માટે ગુજરાતમાં ધોધમાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે। ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભર ઉનાળા દરમિયાન માવઠાના સંકટને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। અરબી સમુદ્રના દરિયામાંથી મિત્રો સિસ્ટમ હવે મોટો વળાંક લઈને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે। સાથે સાથે મિત્રો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ સાથે સક્રિય બનતી 3 નવી મજબૂત સિસ્ટમની તોફાની અસરોને લઈને હાલ ગુજરાત રાજ્યની અંદર અનેક જિલ્લામાં તોફાની પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે। આગામી દિવસો માટે પણ ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે કચ્છના ક્ષેત્રની અંદર તોફાની પવનોની સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે। જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હાલ 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે હવે પછી વાવાઝોડું ગુજરાતમાં ટકરાતું હોય તેમ અનેક જિલ્લામાં આંધી તૂફાનની સાથે હવે સિસ્ટમનો ભયંકર ખતરો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના ક્ષેત્રથી લઈને કચ્છના વિસ્તારની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થવાને લઈને હાઈ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે। સાથે સાથે ખેડૂતો પોતાના તૈયાર પાકને મોટું નુકસાન થવાનું છે, તો ખેડૂતો સાવચેત રહેજો। હાલ મિત્રો આ 3 સિસ્ટમોની જો માહિતી મેળવીએ તો ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રમાં સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને હવે ગુજરાત ઉપર વધી રહેલી અસરો જોવા મળી છે। આ ઉપરાંત રાજસ્થાન, જોધપુરના ક્ષેત્રથી લઈને પાકિસ્તાનના વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી બીજા નંબરની સિસ્ટમ ઉપર મિત્રો નજર કરીએ તો ગુજરાતના વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમ દિશાઓ બદલીને તોફાની અસરો દર્શાવી રહી છે। બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારમાં લાંબા સમયના વિરામ લીધા બાદ અત્યારે નવું તોફાની એક હળવું વાવાઝોડું દબાણ સક્રિય બનાવતું જોવા મળી રહ્યું છે। જો કે હવે પછી મુંબઈના તટીય ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોમાંથી વરસાદી સિસ્ટમના સ્ટફ લાઇનો ભયંકર પટ્ટાઓ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાંથી પસાર થઈને માવઠા માટેનું દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે। આમ એક સાથે 3 સિસ્ટમોની તોફાની અસરને લઈને આંધી તૂફાન વંટોળની જેમ ગુજરાતમાં ભયંકર પવન ફૂંકાવાની સાથે અનેક જિલ્લાની અંદર રીતસરનું માવઠું છોતરા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે। હાલ મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાત રાજ્યનો નકશો જાહેર કરી દેવામાં આવ્યો છે। મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જે ઓરેન્જ કલરનો જે ભાગ જોઈ શકો છો, આ ભાગોની અંદર આગામી 3 કલાક વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ, ધોધમાર વરસાદ પડવાને લઈને ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે। હાલ મિત્રો તમે જોઈ શકો છો, અમરેલી, મહીસાગર, દાહોદ, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, સાથે અમદાવાદના વિસ્તારની અંદર અને ગાંધીનગરના વિસ્તારની અંદર આગામી 3 કલાક અત્યંત ભારે સાબિત થવાની છે। તો બીજી તરફ મિત્રો જો રાહતના સમાચાર સામે આવ્યા એ દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર, ગઈકાલે તો ત્યાં ધોધમાર વરસાદ પડ્યો પરંતુ આજે વાતાવરણ સૂકું છે। તો બીજી તરફ હાલ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં આજે વાતાવરણ સૂકું છે, પરંતુ હાલ તમે મિત્રો આ પીળા કલરનો ભાગ જોઈ શકો છો, ત્યાં પણ હવે પછી વીજળીના ગાજવીજ સાથે હળવો કમોસમી વરસાદ અને માવઠું ગુજરાતમાં ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો સામે આવશે। સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં હવે પછીની કલાકોમાં સામાન્ય રીતે 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે। સાથે મિત્રો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો। ને મિત્રો તમે જ્યાં રહો છો, શું એ વિસ્તારની અંદર અત્યારે કમોસમી વરસાદ નોંધાણો છે? શું મિત્રો એ વિસ્તારની અંદર અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એકવાર વધ્યું છે? એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો।
ને મિત્રો હાલ તમે જોઈ શકો છો, હવે આપણે સેટેલાઇટ વ્યૂના મદદથી જાણીશું કે જે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતું સૌથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સંપૂર્ણ ભારતના ક્ષેત્રની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે હવે પછી ગુજરાતમાં કરા પડવાના સમાચાર સામે આવ્યા. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વીજળીના ગાજવીજ, તોફાની પવનોની સાથે હવે પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. હાલ અત્યારે આ સિસ્ટમે મોટો વળાંક લીધો છે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર. આ વરસાદી સિસ્ટમ હવે પોતાની અસરો ગુજરાતમાં વર્તાવશે અને ગુજરાત ઉપર જોર દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, ઓખાના બંદરથી લઈને ભાટિયાના ક્ષેત્રની અંદર અનેક વિસ્તારની અંદર હવે પછી જામનગરના વિસ્તારોની અંદર માવઠાની ભયંકર અસરો વધતી જોવા મળી છે. ભાણવડના વિસ્તારની સાથે પોરબંદરના દરિયાકાંઠાના જિલ્લાના વિસ્તાર છે, ઉપલેટા જેતપુરના વિસ્તાર છે, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ હવે પછી આગામી કલાકોમાં માવઠું ગુજરાતમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. એ ઉપરાંત તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વાતાવરણમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવશે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વેરાવળના ક્ષેત્રથી લઈને રાજુલાના વિસ્તારમાં તમે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો. ઉનાના વિસ્તારની સાથે પાલિતાણા, આસ્તે કુંડલા, અમરેલીના વિસ્તારની સાથે ભાવનગર, ખરસલિયા, આ સાથે હવે પછી તળાજાના વિસ્તારની અંદર હળવો કમોસમી વરસાદ જોવા મળશે. માવઠાનું જોર ગુજરાતમાં વધતું હોય તેવા દ્રશ્યો સામે આવશે અને હાલ વેરાવળના વિસ્તારથી લઈને ગુજરાતમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં જાણે મેઘરાજા મન મૂકીને વરસવાના હોય તેવા દ્રશ્યો સામે આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને ચોટીલા છે, આ સાથે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાતના વાતાવરણમાં માવઠાની અસરો હવે દિવસે ને દિવસે વધતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. અને મિત્રો અંબાલાલ પટેલે તો વર્ષ 2026ના ચોમાસાની પણ આગાહી વ્યક્ત કરી છે. એ પહેલાં મિત્રો જે અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય બની છે ગુજરાતમાં, આ એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયામાં પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેવા દ્રશ્યો સામે આવશે. નવી વરસાદી સિસ્ટમોની અસરો હવે પછી દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણને અસર પહોંચાડશે. મિત્રો આપણે રેન અને ઠંડક વિશે વાત કરીશું તો અત્યારે આગામી કલાકો માટે ગુજરાતના કોઈ પણ ભાગમાં વરસાદની શક્યતા નથી, પરંતુ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં તળાજા છે, મહુવાના ગ્રામીણ પંથકોની અંદર જાણે મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો સામે આવશે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ હવે પછી સૌરાષ્ટ્રની સાથે મિત્રો ઉત્તર ગુજરાતના, જેમાં વડોદરાના વિસ્તારની સાથે સાથે દાહોદના વિસ્તારોની અંદર વીજળીના ગાજવીજ, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ફરી એકવાર મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું હોય. ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને મિત્રો પૂર્વ ભારતના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળ્યું છે. કોઈક ભાગમાં મિત્રો તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી જો પોતાની દિશા ફંટાવશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં તો ઓછી અસર જોવા મળશે, પરંતુ ઉત્તર ગુજરાત, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવો કમોસમી વરસાદ જોવા મળશે. અને બીજી તરફ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અથવા તો આ વરસાદી સિસ્ટમ યુટર્ન મારશે અને ઉત્તર દિશા તરફ આગળ વધશે. જ્યારે બંગાળની ખાડીના આ ખૂબ જ ઊંડાણવાળા વિસ્તારની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળું નવું માળખું બનતું જોવા મળ્યું છે. મિત્રો જો આ વરસાદી સિસ્ટમ પણ પોતાની દિશા ફંટાવશે તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારની સાથે શ્રીલંકાના વિસ્તારમાં પણ હળવો કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. અને હાલ તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં કમોસમી વરસાદ, માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. હાલ મિત્રો જો નજર કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે અને ગુજરાતમાં હવે પછી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. પરંતુ 7 એપ્રિલના રોજ પાકિસ્તાનના વિસ્તાર, રાજસ્થાનના જોધપુરના વિસ્તારમાંથી એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ કે જે આપણે મિત્રો એમને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીશું, અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી વરસાદી સિસ્ટમ પોતાની દિશા ફંટાવીને ઉત્તર ગુજરાતના ભાગોમાં તબાહી મચાવશે. હળવો કમોસમી વરસાદ અને માવઠાનું જોર પણ ગુજરાતમાં વધવા લાગશે. અને હાલ તમે જોઈ શકો છો 7 તારીખના રોજ ઉત્તર ગુજરાતના ભાગોમાં ફરી એકવાર હવામાન વિભાગ તરફથી વરસાદ પડવાને લઈને રેન અને ઠંડર, વીજળીના ગાજવીજ, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં હળવો કમોસમી વરસાદ. તો મિત્રો પૂર્વીય ભારતના ભાગોમાં પણ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી.
મિત્રો અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડીમાં નાનકડી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતા જોવા મળી રહી છે અને જેમ સમયગાળો પસાર થતો જશે તેમ વાતાવરણમાં ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ હળવો કમોસમી વરસાદ છે એ નોંધાતો જોવા મળવાનો છે। મિત્રો તમે જોઈ શકો છો હાલ તો ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી વરસાદ વરસ્યો હતો, જેમાં મિત્રો ગઈકાલે તો દેવભૂમિ દ્વારકા, જામનગર અને સૌથી વધારે તો મિત્રો ભાવનગરના પણ ગ્રામીણ પંથકોમાં વાદળિયું વાતાવરણ જોવા મળ્યું હતું। વાદળિયું વાતાવરણ સાથે ગુજરાતમાં કરા સાથે તોફાની પવનોની લહેરો વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે। ધોધમાર વરસાદ પણ પડ્યો છે અને હાલ ઉત્તર ભારતના વિસ્તારથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી મજબૂત વરસાદી સિસ્ટમનો મિત્રો ઘેરાવો પણ રચાયેલો જોવા મળ્યો છે, જ્યારે પૂર્વીય ભારતના ભાગોથી લઈને ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને દક્ષિણ ભારતના ભાગોમાં જેમાં અરબ સાગરના દરિયામાંથી આવતી વરસાદી સિસ્ટમની અસરો પણ હવે દક્ષિણ ભારતના ભાગોમાં હળવો કમોસમી વરસાદ આપી રહી છે। આ મિત્રો બદલાતા હવામાનને લઈને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે। લાઈવ તમે સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો અમદાવાદના જે વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, આ સાથે મિત્રો કચ્છના તમામ જિલ્લાની અંદર જો વાત કરીએ તો રાપર છે, ખાવડ છે, લખપતના વિસ્તારની સાથે સાથે નડિયાદ છે, ગાંધીધામના જે વિસ્તારો છે ત્યાં પણ હળવો કમોસમી વરસાદ અને વાદળિયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવશે। મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાવાળું વાતાવરણ જોવા મળવાનું છે। કોઈક ભાગમાં હળવો કમોસમી વરસાદ તો માવઠાનું સંકટ ટોળાશે, જ્યારે મધ્ય પૂર્વ ભારતના ભાગોની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી મજબૂત વરસાદી સિસ્ટમ છે એ પોતાની દિશા ફંટાવશે અને આ વરસાદી સિસ્ટમ પોતાની દિશા ફંટાવીને ગુજરાત નજીક આવશે તો ગુજરાતના જે આ